હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન। તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની। તો સૌથી પહેલાં જોઈએ આજના વ્યક્તિ વિશેષ। તો આજના વ્યક્તિ વિશેષ છે શ્રીમદ રાજચંદ્ર। અહીંયા તમે એમને ફોટોમાં પણ જોઈ શકો છો। શ્રીમદ રાજચંદ્ર તો તેઓ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા। તેમનો જન્મ ખાસ યાદ રાખશું કે જે પરીક્ષામાં પૂછાઈ પણ ગયો છે। વાવણિયા મોરબી ખાતે તેમનો જન્મ થયો હતો અને તેઓ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા। પરીક્ષામાં વારંવાર આ બે પ્રશ્ન પૂછાય છે કે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુનું નામ જણાવો, તો શ્રીમદ રાજચંદ્ર। અને બીજો ક્વેશ્ચન એવો પૂછાય છે કે શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો, તો મોરબીના વાવણિયા ખાતે। તેમણે રામાયણ અને મહાભારત સંક્ષિપ્ત પદોમાં લખેલા છે। માત્ર 13 વર્ષની ઉંમરે તેમના લેખો બુદ્ધિ પ્રકાશમાં છપાયા હતા। મુંબઈમાં સત્તાવધન એક સાથે 100 બાબતોના પ્રયોગ કરેલા, તેથી તેમને સાક્ષાત સરસ્વતીનું બિરુદ પણ મળેલું છે। આ ઉપનામ પણ ખાસ યાદ રાખશું, પરીક્ષામાં આ ઉપનામ પણ પૂછાયેલું છે કે શ્રીમદ રાજચંદ્રને કયા ઉપનામથી સન્માનિત કરવામાં આવેલા છે, તો સાક્ષાત સરસ્વતી તરીકે તેઓ જાણીતા હતા। શ્રીમદ રાજચંદ્ર તો તેમનો જન્મ વાવણિયા મોરબી ખાતે, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ, અને માત્ર 13 વર્ષની ઉંમરે તેમના લેખો બુદ્ધિ પ્રકાશમાં છપાયા હતા। હજી થોડી વધારે માહિતી મેળવીએ। સાક્ષાત સરસ્વતી તો શ્રીમદ રાજચંદ્ર અને કુરચાલ સરસ્વતી, તમે અહીંયા કન્ફ્યુઝિંગ પોઈન્ટ તમારા માટે કહી શકાય, તો પછી આવશે વસ્તુપાળ। ક્લિયર છે? ખાસ યાદ રાખશું, સાક્ષાત સરસ્વતી તો શ્રીમદ રાજચંદ્ર અને કુરચાલ સરસ્વતી તો વસ્તુપાળ। એ જ પ્રમાણે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ આવે તો શ્રીમદ રાજચંદ્ર, ગાંધીજીના રાજકીય ગુરુ આવે તો ગોપાલ કૃષ્ણ ગોખલે, અને ગાંધીજીના વૈચારિક ગુરુ આવે તો લિયો ટોલ્સ્ટોય। ખાસ યાદ રાખશું, આ ત્રણેય ગુરુ પરીક્ષામાં વારંવાર પૂછાય છે, કન્ફ્યુઝ ના થઈ જવું। ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ તો શ્રીમદ રાજચંદ્ર, ગાંધીજીના રાજકીય ગુરુ તો ગોપાલ કૃષ્ણ ગોખલે, અને ગાંધીજીના વૈચારિક ગુરુ તો લિયો ટોલ્સ્ટોય। ઓકે, અને સાક્ષાત સરસ્વતી તરીકે તો શ્રીમદ રાજચંદ્ર જાણીતા છે અને કુરચાલ સરસ્વતી તરીકે તો વસ્તુપાળ જાણીતા છે। તો આજના વ્યક્તિ વિશેષમાં કોનો પરિચય મેળવ્યો? શ્રીમદ રાજચંદ્રનો આજના વ્યક્તિ વિશેષમાં પરિચય મેળવ્યો કે જેમનો જન્મ મોરબી ખાતે થયો હતો અને ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા। આ ઉપરાંત સાક્ષાત સરસ્વતીનું બિરુદ પણ મળેલું હતું। અને કન્ફ્યુઝિંગ પોઈન્ટમાં શું જોયું, તો કે સાક્ષાત સરસ્વતી તો શ્રીમદ રાજચંદ્ર, કુરચાલ સરસ્વતી તો વસ્તુપાળ, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ તો શ્રીમદ રાજચંદ્ર, તેવી રીતે ગાંધીજીના રાજકીય ગુરુ તો ગોપાલ કૃષ્ણ ગોખલે, અને વૈચારિક ગુરુ તો લિયો ટોલ્સ્ટોય। ઓકે, નેક્સ્ટ જોઈએ દિન વિશેષ। ગુજરાત સિનેમાનો 87મો જન્મદિવસ। પ્રથમ ગુજરાતી ફિલ્મની શરૂઆત 9 એપ્રિલ 1932ના રોજ થઈ હતી। ખાસ યાદ રાખશું, પ્રથમ ગુજરાતી ફિલ્મની શરૂઆત ક્યારે આવશે? 9 એપ્રિલ 1932ના રોજ થયેલી। અને પ્રથમ ગુજરાતી ફિલ્મ નરસિંહ મહેતા દ્વારા તેની શરૂઆત થઈ હતી। હવે એના પરથી થોડી જીકે રિલેટેડ બાબતો જાણી લઈએ। પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ તો કઈ આવશે? શેઠ સગાડસા, રિલીઝ નથી થઈ શકી। પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ શ્રી કૃષ્ણ સુદામા કે જે રિલીઝ થઈ હતી। આ બે બાબત આપણે ખાસ યાદ રાખશું। પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ કે જે રિલીઝ નથી થઈ, શેઠ સગાડસા, અને જે રિલીઝ થઈ હતી તો શ્રી કૃષ્ણ સુદામા। પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ તો નરસિંહ મહેતા। પ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ તો ભક્ત વિદુર। પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ તો લીલુડી ધરતી। અને પ્રથમ ગુજરાતી કરમુક્ત ફિલ્મ તો અખંડ સૌભાગ્યવતી। તો આ બાબત ખાસ યાદ રાખજો। અહીંયા ટોટલ 6 ફિલ્મો વિશે વાત કરી છે। કોઈકને કોઈક પરીક્ષામાં 1 માર્ક તમારે અહીંયાથી કવર થઈ શકે છે। તો જોઈએ ફરી પાછું, 9 એપ્રિલ 1932ના રોજ ગુજરાતી ફિલ્મની શરૂઆત થઈ હતી, તેથી તેને ગુજરાતી સિનેમાનો જન્મદિવસ તરીકે ઓળખવામાં આવે છે। આ ગુજરાતી સિનેમાનો તાજેતરમાં કયો જન્મદિવસ આવશે? તો 87મો જન્મદિવસ। પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ આવશે? નરસિંહ મહેતા, એટલે કે પ્રથમ બોલતી ફિલ્મ। પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મની વાત કરીએ તો શેઠ સગાડસા કે જે રિલીઝ નથી થઈ। પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ કે જે રિલીઝ થઈ હતી તે શ્રી કૃષ્ણ સુદામા। પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ તો નરસિંહ મહેતા। પ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ તો ભક્ત વિદુર। એ જ રીતે પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ તો લીલુડી ધરતી, અને કરમુક્ત ફિલ્મ તો આવશે અખંડ સૌભાગ્યવતી। તો આટલી ફિલ્મો આપણે ખાસ યાદ રાખશું। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ। નાસ્કોમના ચેરમેન તરીકે યુબી પ્રવીણ રાવની નિમણૂક કરવામાં આવી। અહીંયા તમે એમને ફોટોમાં જોઈ શકો છો। નાસ્કોમનું પૂર્ણ નામ શું થશે? નેશનલ એસોસિએશન ઓફ સોફ્ટવેર એન્ડ સર્વિસ કંપની। અગેન પૂર્ણ નામ ખાસ યાદ રાખજો, કેમ કે પરીક્ષામાં વારંવાર પૂર્ણ નામ પૂછાતા હોય છે। તો નાસ્કોમનું પૂર્ણ નામ થશે
નેશનલ એસોસિએશન ઓફ સોફ્ટવેર એન્ડ સર્વિસ કંપની. આ નાસ્કોમની સ્થાપના 1 માર્ચ 1988ના રોજ થશે. ક્યારે સ્થાપના થઈ છે? 1 માર્ચ 1988. તેનું હેડક્વાર્ટર ક્યાં આવશે? તો તેનું હેડક્વાર્ટર નોઈડા ઉત્તર પ્રદેશ ખાતે આવશે. હેડક્વાર્ટર નોઈડા ઉત્તર પ્રદેશ. પરીક્ષામાં સિમ્પલી નિયુક્તિઓ બહુ પૂછાતી હોય છે, તો આપણે ખાસ યાદ રાખશું નાસ્કોમ, તો પૂર્ણ નામ નેશનલ એસોસિએશન ઓફ સોફ્ટવેર એન્ડ સર્વિસ કંપની, કે જેના ચેરમેન તરીકે યુબી પ્રવીણ નામની નિમણૂક થઈ છે, જેને તમે અહીંયા ફોટોમાં પણ જોઈ શકો છો. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. NHAI એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા થોડું ચર્ચામાં રહ્યું છે. શા માટે ચર્ચામાં રહ્યું છે? તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 3979 કિલોમીટર હાઈવે બનાવી રેકોર્ડ બનાવ્યો છે. તો આના કારણે ચર્ચામાં રહ્યું છે. આપણા માટે પણ ગર્વની બાબત કહી શકાય, અને જે વર્તમાન સરકાર છે તેના માટે પણ ગર્વની બાબત કહી શકાય કે તેના દ્વારા 3979 કિલોમીટરનો હાઈવે બનાવી રેકોર્ડ સર્જવામાં આવ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા. તો આપણને માર્ગ પરિવહન મંત્રી પણ યાદ રાખવા પડે, તો કોણ આવશે? શ્રી નીતિન ગડકરી. તેઓ માર્ગ અને વાહન વ્યવહારના મંત્રી છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. 5T પ્લાન દિલ્હી સરકાર દ્વારા લોન્ચ થયો છે. કોરોના સામેની લડાઈમાં ભારતની જીત થાય એ માટે થઈને દિલ્હી સરકાર દ્વારા 5T પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે. તો આ 5T શું છે? તો 5T અર્થાત ટેસ્ટિંગ, ટ્રેસિંગ, ટ્રીટમેન્ટ, ટીમવર્ક અને ટ્રેકિંગ. ક્લિયર છે બધા? પેલું તો ટેસ્ટિંગ છે, ખૂબ જ અગત્યનું છે. થાય એટલા મેક્સિમમ ટેસ્ટ કરવાના છે. દિલ્હી સરકારે એવું નિર્ધારિત કર્યું છે કે થાય એટલા કોરોનાના ટેસ્ટ કરી લેવા છે, એટલે ખ્યાલ પડે કે કેટલા પોઝિટિવ છે અને કેટલા નેગેટિવ છે. ક્લિયર છે? અને એકવાર ટેસ્ટિંગ થઈ જાય એના ઉપરથી આખી પ્રક્રિયા એ લોકો શરૂ કરશે. જેમ કે કોઈ વ્યક્તિને કોરોના જોવા મળ્યો તો એની આજુબાજુને એ કેટલા વ્યક્તિઓના કોન્ટેક્ટમાં આવ્યું એના પરથી એ વ્યક્તિને ટેસ્ટિંગ કરવામાં આવશે, અને આ રીતે આખો અંદાજ મેળવવામાં આવશે. એ વસ્તુ કમ્પ્લીટ થાય એટલે એની ટ્રીટમેન્ટ કરવામાં આવશે કે જેથી વ્યક્તિ જલ્દીથી જલ્દી સાજો થઈ જાય. એના માટે દિલ્હી સરકાર દ્વારા 5 સ્ટાર હોટલોને પણ લઈ લેવામાં આવી છે કે ત્યાં આઇસોલેશન વોર્ડ ઊભા કરવામાં આવશે. તો એ ખૂબ જ ઉત્કૃષ્ટ પગલું કહી શકાય. ટીમ વર્ક, તો તમને ખ્યાલ છે કે કોરોના સામેની લડાઈમાં માત્ર કોઈ એક વ્યક્તિ નથી લડી રહ્યું, આખી ટીમ લડી રહી છે. ડૉક્ટરોની, નર્સોની, સફાઈ કામદારની, આપણા પોલીસોની, આપણી આર્મી, આપણી સરકાર, અને આપણે એક નાગરિક પણ આપણે લડી રહ્યા છીએ ઘરે રહીને. દરેકનું યોગદાન કંઈક અલગ અલગ છે, પણ દરેક આ વસ્તુની અંદર યોગદાન પોતાનું આપી રહ્યા છે. ક્લિયર છે? તો દિલ્હી સરકારે 5T પ્લાન રજૂ કર્યો છે, અને આશા રાખીએ કે આ 5T પ્લાનને ખૂબ જ સફળતા મળે અને કોરોનાની નાબૂદી ઝડપથી થઈ શકે. ઓકે, તો દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે વર્તમાન? તો અરવિંદ કેજરીવાલ છે. તમે અહીંયા અમને ફોટોમાં જોઈ શકો છો. અને લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? તો અનિલ બૈજલ એ લેફ્ટનન્ટ ગવર્નર છે. ક્લિયર છે? તો ખાસ યાદ રાખશું કોરોના સામેની લડાઈમાં 5T પ્લાન કોણે રજૂ કર્યો છે? તો દિલ્હી સરકારે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. COVID-19 મોનિટરિંગ સિસ્ટમ એપ કોના દ્વારા વિકસાવવામાં આવી છે? તો તેલંગાણા દ્વારા. તે ઓટોમેટિક એપ હશે, જે ભારતની આ પ્રથમ પ્રકારની એપ છે. આ ઉપરાંત તાજેતરમાં તેલંગાણામાં વ્યક્તિઓને સેનેટાઇઝ કરવા વી-સેફ ટનલ પણ લોન્ચ કર્યું છે. આપણે ગઈકાલના કરંટ અફેરમાં આના વિશે માહિતી મેળવી હતી કે વી-સેફ ટનલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો વી-સેફ ટનલ તેલંગાણા સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે. આ ઉપરાંત તેલંગાણા સરકારે COVID-19 મોનિટરિંગ સિસ્ટમ એપ પણ લોન્ચ કરી છે. તો તેલંગાણા થોડું ચર્ચામાં રહ્યું છે, તો તેલંગાણા વિશે થોડી માહિતી મેળવીએ. તેલંગાણા રાજ્યની રાજધાની તો હૈદરાબાદ. તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી તો કે ચંદ્રશેખર રાવ. અને તેલંગાણા રાજ્યના રાજ્યપાલ તો તમિલિસાઈ સૌંદર્યરાજન એના રાજ્યપાલ છે. તો આટલી બાબત આપણે ખાસ યાદ રાખશું. આ ઉપરાંત તેલંગાણા દ્વારા 2 વસ્તુ થઈ છે. એક COVID-19 મોનિટરિંગ સિસ્ટમ એપ, અને સેકન્ડ આવશે વી-સેફ ટનલ. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. રક્ષા સર્વ એપ છત્તીસગઢ સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. હોમ ક્વોરન્ટાઇન લોકો પર નજર રાખવા માટે આ એપ લોન્ચ કરવામાં આવી છે. તો છત્તીસગઢ વિશે થોડો પરિચય મેળવીએ. તો છત્તીસગઢ એની રાજધાની છે રાયપુર. મુખ્યમંત્રી છે ભૂપેશ બધેલ, અને રાજ્યપાલ છે અનુસુયા ઓએક. ખાસ યાદ રાખજો મિત્રો, આ પ્રકારની એપ કોઈ રાજ્ય સરકાર દ્વારા લોન્ચ થતી હોય અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ થતી હોય છે, અને પરીક્ષામાં તમને આ કન્ફ્યુઝ કરી શકે છે. જેમ કે આપણે અગાઉ જોયું તેલંગાણાની, તો COVID-19 મોનિટરિંગ સિસ્ટમ એપ તો તેલંગાણા દ્વારા. એ જ પ્રમાણે રક્ષા સર્વ એપ
તો છત્તીસગઢ સરકાર દ્વારા. આ તમામ પ્રકારની એપો અત્યારે શું કામ લોન્ચ કરવામાં આવે છે? તો એકમાત્ર એટલો જ ઉદ્દેશ છે કે કોરોના સામેની લડાઈમાં સમગ્ર ભારતની જીત થાય. એના માટે દિલ્હી સરકારે પોતાનો 5T પ્લાન રજૂ કર્યો છે. તો એ જ પ્રમાણે તેલંગાણા સરકારે એપ લોન્ચ કરી છે, છત્તીસગઢ સરકારે પણ એપ લોન્ચ કરી છે, ગુજરાત સરકાર પણ એટલું યોગદાન આપી રહી છે. દેશના દરેક રાજ્યો પોતાનું યોગદાન આપી રહી છે અને દેશના દરેક નાગરિકો, ડોક્ટરો, પોલીસો, સફાઈ કામદારો, તમામ વ્યક્તિઓ પોતાનું યોગદાન આપી રહ્યા છે. જોઈએ નેક્સ્ટ ન્યૂઝ. સમાધાન ચેલેન્જ માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા નવા પ્રયોગો માટે વિદ્યાર્થીઓ અને પ્રોફેસરને પ્રેરણા આપી તે પ્રયોગની ચકાસણી માટે તેમને મજબૂત આધાર આપવામાં આવશે. ક્લિયર છે? તો આપણે ખાસ યાદ રાખશું સમાધાન ચેલેન્જ તો કયા મંત્રાલય દ્વારા? તો સમાધાન ચેલેન્જ માનવ સંસાધન વિકાસ મંત્રાલય. ખાસ યાદ રાખશું સમાધાન ચેલેન્જ માનવ સંસાધન વિકાસ મંત્રાલય. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. હોમ સ્ક્રીનિંગ ટેસ્ટ કિટ. આ કિટ બેંગ્લોરની એક કંપની છે, કંપનીનું નામ તમે અહીંયા જોઈ શકો છો by1, એના દ્વારા લોન્ચ કરવામાં આવી છે. આ કિટની મદદથી હવે ઘર બેઠા જ COVID-19ની ટેસ્ટ થઈ શકશે. તો આ બાબત આપણે ખાસ યાદ રાખશું. બેંગ્લોર અને ઘરે બેઠા ટેસ્ટ થઈ શકશે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઓકે, તો આ હતા આજના કરંટ અફેર. આજના કરંટ અફેર ઉપરથી આજની ક્વિઝ જોઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? સેકન્ડ ક્વેશ્ચન છે પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ કઈ છે? ફિલ્મ અહીંયા થોડું ટાઈપિંગ મિસ્ટેક ધ્યાનમાં લેવું. નેક્સ્ટ ક્વેશ્ચન છે તાજેતરમાં નાસકોમના ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ચોથો ક્વેશ્ચન છે તાજેતરમાં COVID-19ને લઈને 5T પ્લાન કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે? પાંચમો ક્વેશ્ચન છે રક્ષા સર્વ એપ કયા રાજ્ય દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિત્રો એક ખાસ વિનંતી કે જો તમે ઈચ્છો છો કે કરંટ અફેરના વિડીયો ચાલુ રહે તો તમને તમારો સપોર્ટ કમેન્ટ કરીને જણાવવાનો છે અને કમેન્ટમાં પણ બીજું કાંઈ નહીં, ક્વિઝના આન્સર જ કમેન્ટ કરવાના છે. તો પ્લીઝ ક્વિઝના આન્સર કમેન્ટ કરવાનું રાખો. તો આપણા ડેઇલી કરંટ અફેરના વિડીયો આવતા રહેશે. આ ઉપરાંત પાક્ષિક એનાલિસિસના પણ વિડીયો આવશે અને ગુર્જર ધરાના પણ વિડીયો આપશે. પણ એક જ જોઈશે તમારો સપોર્ટ, એ પણ કમેન્ટ દ્વારા. આ ઉપરાંત મિત્રો જો તમે ડેઇલી મોક ટેસ્ટ આપવા માંગો છો 10 વિષયોના 50 જેટલા પ્રશ્નોની, તો ટેલિગ્રામમાં જઈને તમે આ રીતે ક્વિઝ 2020 સર્ચ કરવાનું રહેશે. તમે આ રીતે સર્ચ કરશો તો તમને અમારું ટેલિગ્રામ ગ્રુપ જોવા મળશે. આ ટેલિગ્રામ ગ્રુપમાં ડેઇલી 10 વિષય અને 50 પ્રશ્નોની ટેસ્ટ લેવામાં આવે છે. તો તમને આ ગ્રુપ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો તમે પણ જોડાઓ અને તમારા મિત્રોને પણ જાણ કરો. મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.